મારી મેરડી કે તમે દુનિયાનું સાંભળતા નહીં જગતમાં કદાચ હરિકરણ ભોય ના પસાડું બાપા ના કેવડાવું તો ચમનું કની ખોદની કરાઈનો હિસાબ ના બતાવું તો કરોડો નો બંગલો હશે કે મોઘા વિઘા હશે 4 બંગડી વાળી ગાડી હશે ચોટું કે હું દેવ ના ચડાઈ દઉં તો દુનિયાએ તો માં બહુ કોશિશ કરી અમને રોડાવાની પણ મારી મેરડીએ બાપજી જવાબદારી લીધી છે અમોને હાડવાની લ્યા કોઈ રૂપિયો વાળા તો કોઈ ગાડીઓ વાળા લ્યા પણ માં અમે તો ગરીબ મારી મેરડી તારા દીવાના છીએ અને સદા માટે મારી મેરડી તારા દીવાના રહેવાના